હાલો મિત્રો, અમારા કિરણે એક નવી ચેનલ ક્રિએટ કરી છે જેનું નામ છે હોમ રેસીપી બાય કિરણ. આજે તમને કિરણ છે ને એક સરસ મજાની રેસીપી શીખડાવશે જેનું નામ છે પ્યાસ કચોરી. તમે બધી જનરલ કચોરી તો ખાતા જ હશો, પણ આજ છે ને નવી તમને એક રેસીપી બતાવવામાં આવશે. તો એની જો સામગ્રી માટે અત્યારે તૈયારી ચાલુ છે, તો અત્યારે કિરણ બતાવશે તમને. હવે આની અંદર શું શું તમે નાખેલું છે? 2 ચમચી ધાણા, વરિયાળી 1 ચમચી, 1 ચમચી જીરું. ઓકે, હવે એને થોડું ફ્રાય કરી નાખો. ફ્રાય કરવાનું, પછી પીસી નાખવાનું. કેટલું ફ્રાય કરવાનું? બહુ નહીં કરવાનું, હેતુ જ કરવાનું. બરાબર છે. એટલે પીસવામાં હવે વહેલું પડે. બરાબર. પછી એને પીસી નાખવાનું બધું. પીસી નાખવાનું, પછી આ વઘારમાં મૂકવાનું. ઓકે, ચલો હવે આ કઈ રીતે આપણે બનાવવામાં આવશે? જો મેંદાનો લોટ છે, એમાં મેં થોડોક સોજી નાખ્યો. ઓકે. પછી એમાં અજમો મસળીને નાખ્યો એટલે એની સ્મેલ સારી આવે. પછી નમક નાખ્યું અને પછી ઘીનું મોણ આપ્યું એટલે ખસ્તા બને. કેટલો લેવો પડે? 1 કપ 2 કપ? એટલે મેં 500 ગ્રામ લીધો છે. 500 ગ્રામ મેંદો છે, એની અંદર અજમો નાખ્યો છે. હા. પછી સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. બરાબર છે. પછી બીજું શું? મોણ માટે તો આમાં જો મુઠ્ઠી બંધ મોણ જોઈએ. ઓકે. 2 ચમચા તેલ મૂક્યું, એ ગરમ થાય એટલે પછી આપણે મસાલો નાખવાનો. મસાલો થોડો સતળાઈ જાય એટલે આદું નાખવાનું. આદું નખાઈ જાય પછી મરચાં નાખવાના, પછી હલાવવાનું. એ થોડું ઓલું ફ્રાય થઈ જાય પછી ડુંગળી નાખવાની. ડુંગળી સતળાવા દેવાની, બ્રાઉન કલરની થાય ત્યાં સુધી. ધીમી આંચ ઉપર પકાવવાનું. થોડું નમક નાખવાનું, પછી હલાવવાનું. થોડી વાર હલાવ્યા રાખવાનું એટલે નીચે બેસી ના જાય. તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી સતળાવાનું. હવે હલાવતા રહીએ એટલે હવે તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે ચણાનો લોટ નાખશું. એને હવે થોડીક વાર શેકાવા દઈશું. પછી હલાવતા રહેવાનું. નીચે બેસે ને એ ધ્યાન રાખવાનું. હવે બધા મસાલા નાખવાના. હળદર નાખશું, મરચું નાખશું, હવે પછી હલાવશું. હવે બધું મિક્સ કરવાનું. હવે 2 બટેકા નાખશું. મસળીને નાખવાના એટલે ગાંઠું ના રહે અંદર. અને પછી મિક્સ કરવાનું. મેં બાફીને રાખી દીધા હતા એટલે પાણીનો ભાગ ના રહે એટલા માટે થોડા વહેલા બાફીને રાખી દીધા હતા. એકદમ ઠંડા થઈ ગયા હતા. હવે પકાવી દેવાનું. માથે ધાણા ભાજી નાખવાની.
હવે આપણે મસાલો ઠરી ગયો છે. હવે આપણે લોટ બાંધેલો હતો એને અડધો કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં કુબલા જેવું બનાવશું, એમાં મસાલો ભરશું. આ રીતના રાખવાનું, પછી મસાલો નાખવાનો, પછી આ રીતના આમ બનાવી દેવાનું, ખુલ્લું ના રહે એ રીતના કરવાનું. આ રીતના બધા બનાવી લેવાના. આ મેં બધા બનાવી લીધા છે. અને હવે પછી તેલ ગરમ મૂકી દીધું મેં, એટલે હવે તળશું. આપણે હવે તળવાનું સ્ટાર્ટ કરશું. ખમાય એટલી નાખવાની, 2-3 જે આવે. મારે 3 આવી છે તો મેં 3 નાખી. અને ધીમા તાપે જ તળવાની, ફૂલ તાપ નહીં રાખવાનો, નકર લાલ થઈ જશે ને ફૂલશે નહીં. આ રીતના થોડું થોડું તેલ ઉપર ઓલું કરવાનું એટલે ફૂલે. ચાલો હવે આપણે તળાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. હવે આપણે એક પ્લેટ લઈશું, પ્લેટમાં સર્વ કરશું. એક મૂકવાની, આપણે એમાં ચટણી નાખશું, મીઠી ચટણી નાખશું, પછી તીખી નાખશું, થોડીક ડુંગળી નાખશું, બધું દેખાય ગુડ. લીલી ચટણી નાખશું, એક ડુંગળી નાખશું, થોડી સેવ નાખશું, ધાણા ભાજી નાખશું. એમાં તમારે દહીં નાખવું હોય તો મીઠું દહીં નાખી શકો છો. હાલો મિત્રો, આ કિરણ મેરે કચોરી બનાવી છે, જોયો તમે જોઈ શકો છો. સરસ મજાનું ડેકોરેશન કરેલ જે ચટણી છે, આ લીલી ચટણી છે, આ મીઠી ચટણી છે. તો હું ટેસ્ટ કરું છું અને તમને બતાવું છું કેવું છે. તો ચલો હું થોડો પહેલાં છે ને હું મીઠી ચટણી નાખીશ, પછી થોડી લીલી ચટણી નાખીશ, બરાબર છે. અને હવે આપણે ટેસ્ટ કરીએ. ચલો આપ તમે બધાય પણ મારો ટેસ્ટ સાથે કરી લો ટેસ્ટ. બહુ સુંદર છે. તમારે કિરણબેનની વિડીયો સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આવી વિડીયો તમને છે ને બહુ સરસ મજાની રેસીપી અને નવી નવી વસ્તુઓ શીખવાડવા લાગશે. તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. ઓકે, ધન્યવાદ.